નમસ્કાર મિત્રો, અત્યારે હાલમાં ચાલી રહેલી 7 ભરતી વિશે આપણે વાત કરીશું. કઈ ભરતી લેવા છે. સૌપ્રથમ વાત કરીએ તો એસએસસી સ્ટાફ સિલેક્શન કમિશન, બીજી છે બીએસએફ અને ચોથી છે ત્રીજી છે સીબીઆઈ સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા, ચોથી છે જીડીએસ પોસ્ટ ગ્રામીણ સેવક. 5મા નંબર વાત કરીએ તો મિત્રો વડોદરા મહાનગરપાલિકામાં પણ આવી છે ભરતી. છઠ્ઠી છે ભાવનગર મહાનગરપાલિકામાં પણ ભરતી. 7મી વાત કરીએ મિત્રો રાજકોટ મહાનગરપાલિકામાં આવી છે પણ ભરતી. જ્યાં મિત્રો સૌપ્રથમ વાત કરીએ તો સ્ટાફ સિલેક્શન કમિશન હવલદારમાં આવી છે. સ્ટાફ સિલેક્શન કમિશનની મિત્રો વાત કરીએ તો 17 ફેબ્રુઆરી છેલ્લી ફોર્મ ભરવાની છે અને કુલ જગ્યા છે મિત્રો 11,409. બહુ મિત્રો મોટી ભરતી છે 11,409. લાયકાત મિત્રો છે સ્ટાફ સિલેક્શનમાં ધોરણ 10 અને ધોરણ 12. પગાર ધોરણની વાત કરીએ તો 19,000. જ્યાં મિત્રો કેન્દ્ર સરકારમાં તમારે ચોક્કસ ફોર્મ ભરવું જોઈએ. ઘણી વખત કેન્દ્ર સરકારમાં એક્ઝામથી લઈને પોસ્ટિંગ સુધી સંપૂર્ણ માહિતી આપતા હોય છે, જ્યારે રાજ્ય સરકારમાં થતું એવું હોય છે મિત્રો કે નક્કી નથી થતું. 2-3 વર્ષ વીતી જવા છતાં પણ એનું એક્ઝામ કાંઈ ડિલે કરવામાં. એટલે એટલા માટે મિત્રો કેન્દ્ર સરકારમાં ચોક્કસ ફોર્મ ભરજો. બીએસએફ મિત્રો વાત કરીએ તો ટ્રેડમેનની આવી છે રિક્વાયરમેન્ટ. એમાં પોસ્ટ છે કોન્સ્ટેબલ ટ્રેડમેન. જ્યાં મિત્રો બીએસએફ કુલ જગ્યા મિત્રો 1410 છે અને લાયકાત ધોરણ 10 પાસ. પગાર ધોરણ છે મિત્રો 21,700. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા, ત્રીજા નંબર પર ચીફ મેનેજર. અલગ અલગ પોસ્ટ ઉપર આવી છે ભરતી. કુલ જગ્યા મિત્રો છે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાની 250 જગ્યા ઉપર આવી છે ભરતી. લાસ્ટ ડેટ મિત્રો છે ફોર્મ ભરવાની 11 ફેબ્રુઆરી. જે મિત્રો ફોર્મ તમારે જેમ બને વહેલા ભરી દેવું, કારણ કે ઘણી વખત લાસ્ટ ડેટમાં ફોર્મ વેબસાઇટ ક્રેશ થઈ જતી હોય છે, લોડ વધી જવાને કારણે. એટલા માટે મિત્રો જેમ બને ફોર્મ અગાઉ ભરી દેવું. પગાર ધોરણ છે મિત્રો 63,840. એટલે ત્યારબાદ મિત્રો ચોથી નંબરની વાત કરીએ તો ઇન્ડિયન પોસ્ટ જીડીએસ રિક્વાયરમેન્ટ પોસ્ટ. જ્યાં મિત્રો ગ્રામીણ સેવકમાં આવી છે, ડાક સેવકમાં જીડીએસ, બીપીએમ અને એબીપીએમ. કુલ જગ્યા મિત્રો 40,890 ઓલ ઇન્ડિયા છે ભરતી. લાયકાત મિત્રો છે ધોરણ 10 અને 12 પાસ. જ્યાં મિત્રો આ ગ્રામીણ ડાક સેવકની ભરતી હોય છે તે ધોરણ 10ના મેરિટના આધારે થતી હોય છે. તેમાં સીધી પરીક્ષા લીધા તમારા મેરિટમાં 10માની ટકાવારી હોય છે તેના પર થતી હોય છે, એટલે આમાં એક્ઝામ આવતી નથી. ત્યારબાદ લાસ્ટ ડેટ છે મિત્રો 16 ફેબ્રુઆરી ગ્રામીણ ડાક સેવકની. 5મી મિત્રો વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકા. જ્યાં મિત્રો એમાં પણ અલગ અલગ પોસ્ટ ઉપર આવી છે ભરતી. પબ્લિક હેલ્થ વર્કર PHW ની 106 પોસ્ટ છે અને ફીલ્ડ વર્કર હેલ્થ એની છે 448 પોસ્ટ. જ્યાં મિત્રો આ રીતે કુલ 554 પોસ્ટ છે. લાયકાત મિત્રો 10 પાસ છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 9 ફેબ્રુઆરી. પગાર ધોરણની વાત કરીએ તો કોન્ટ્રાક્ટ બેઝ ભરતી છે અને 11,130 પગાર ધોરણ રહેશે. ભાવનગર મહાનગરપાલિકા ભરતી. જ્યાં મિત્રો ભાવનગર મહાનગરપાલિકામાં અલગ અલગ પોસ્ટ મુજબ આવી છે ભરતી. હમણાં જેનું જાહેર કરવામાં આવ્યું છે કે લાયકાત છે પોસ્ટ અલગ અલગ મુજબ. ફોર્મ કુલ જગ્યા મિત્રો 149 જગ્યા ઉપર છે ભાવનગર મહાનગરપાલિકાની. અને મિત્રો ભાવનગર મહાનગરપાલિકાની ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 21 ફેબ્રુઆરી છે. છઠ્ઠી મિત્રો 7મા નંબરની વાત કરીએ રાજકોટ. જ્યાં મિત્રો રાજકોટ મહાનગરપાલિકામાં પણ ફોર્મ ભરવાનું સ્ટાર્ટ થઈ ગયું છે અને પોસ્ટ છે MPHW. કુલ જગ્યા છે 117 રાજકોટ મહાનગરપાલિકા. લાયકાત પોસ્ટ મુજબ છે. અલગ અલગ મિત્રોમાં પોસ્ટ છે. તમે સંપૂર્ણ માહિતી વિડીયોના ડિસ્ક્રિપ્શન લિંકમાં આ સાથે જે પોસ્ટ આવી છે ભરતી તેની લિંક તમને ડિસ્ક્રિપ્શન લિંકમાં મળી જશે, એટલે તમે અપડેટ મેળવી લેજો ત્યાંથી. અને લાસ્ટ ડેટ ફોર્મ ભરવાનું 6 ફેબ્રુઆરી. પગાર ધોરણ છે 19,950. મિત્રો વિડીયો ગમ્યો તો લાઇક કરવાનું ના ભૂલતા અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. ડેલી આવી જ અપડેટ મેળવવા માટે નીચે આપણે ટેલિગ્રામ ચેનલ લિંક આપેલ છે તે જોઈન કરી લેજો, એટલે સૌ પ્રથમ મળતા રહે. મિત્રો વિડીયો ગમે તો શેર કરવાનું ના ભૂલતા. થેન્ક યુ સો મચ.